નમસ્કાર મિત્રો, એનડી ગોયલ યુટ્યુબ ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7 યુનિટ 2 સ્ટેપ બાય સ્ટેપની એક્ટિવિટી નંબર 1, 2, 3 અને 4ના સોલ્યુશન અને સમજૂતી પ્રાપ્ત કરીશું. તો મિત્રો, જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. એક્ટિવિટી 1, લિસન એન્ડ એક્ટ વર્ક ઇન અ ગ્રુપ. અહીં આપણને જે સૂચના આપવામાં આવે એ પ્રમાણે તમારે ગ્રુપમાં એટલે કે જૂથમાં કાર્ય કરવાનું છે. તો સૌથી પહેલાં છે, ટેક અ સ્ક્વેર શીટ ઓફ પેપર, ફોલ્ડ ઇટ અલોંગ ધ મિડલ હોરિઝોન્ટલી. એટલે કે એક ચોરસ કાગળ લો, તેને વચ્ચેથી આડો વાળો. બીજું સ્ટેપ છે, ધેન ફોલ્ડ ઇટ અગેન વર્ટિકલી એઝ શોન. એટલે કે ત્યારબાદ બતાવ્યા પ્રમાણે તેને ફરીથી ઊભો વાળો. ત્રીજું સ્ટેપ છે, યુ ગેટ અ ફોલ્ડેડ સ્ક્વેર. એટલે કે તમને વાળેલો ચોરસ મળશે. ચોથું સ્ટેપ છે, નાઉ ફોલ્ડ વન ઓફ ધ ફ્લેપ્સ બેકવર્ડ. એટલે કે હવે એક છૂટો ભાગ પાછળની તરફ વાળો. પાંચમું સ્ટેપ છે, ફોલ્ડ ધ રિમેનિંગ 3 ફ્લેપ્સ એઝ શોન. બતાવ્યા પ્રમાણે બાકીના 3 ભાગ વાળો. છઠ્ઠું સ્ટેપ છે, નાવ યુ ગેટ અ ટ્રાયંગલ. હવે તમને એક ત્રિકોણ મળશે. સાતમું સ્ટેપ છે, પુટ યોર ફિંગર ઇનસાઇડ ધ ટ્રાયંગલ ટુ મેક અ કેપ. ટોપી બનાવવા માટે તમારી આંગળી ત્રિકોણમાં મૂકો. આઠમું સ્ટેપ છે, નાવ મેક ધ 2 એન્ડ્સ ઓફ ધ કેપ મીટ. હવે ટોપીના બંને છેડા મેળવો. નવમું સ્ટેપ છે, કેરફુલી પુલ ધ બેઝ. હવે નીચલો ભાગ કાળજીપૂર્વક ખેંચો. 10મું સ્ટેપ છે, પુલ ધ ફ્લેપ્સ આઉટવર્ડ્સ. હવે છૂટા ભાગ બહારની તરફ ખેંચો. 11મું સ્ટેપ છે, પ્રેસ ધેમ સાઇડવેઝ. એટલે કે તેમને બાજુ તરફ દબાવો અથવા વાળો. યોર બોટ ઇઝ રેડી. એટલે કે હવે તમારી હોડી તૈયાર છે. એક્ટિવિટી 2 એ હોમમેડ હાઉસ ફ્લાય ઓર હની બી ટ્રેપ. એટલે કે ઘરે બનાવેલ માખીઓ પકડવાનું અથવા મધમાખીઓ પકડવાનું છટકું. મોસ્કીટોઝ એન્ડ ફ્લાઇઝ આર નાસ્ટી પેસ્ટ્સ. They spread malaria, cholera, and typhoid. We have swarms of flies and mosquitoes in monsoon and winter. We try to kill them, but it is very difficult to catch a fly or a mosquito. So we become the victims of their bites. We use many insecticides, but they are not much effective. Here is an easy solution. We can prepare a trap to catch and kill the flies and mosquitoes. It is a simple trap. તો તેનું ભાષાંતર કંઈક આ પ્રમાણે છે. મચ્છર અને માખી અપ્રિય જંતુઓ છે. તે મલેરિયા, કોલેરા અને ટાઇફોઇડ ફેલાવે છે. આપણે ત્યાં ચોમાસામાં અને શિયાળામાં માખીઓ અને મચ્છરોના ટોળા હોય છે. આપણે તેમને મારવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ એક માખી કે મચ્છરને પકડવું બહુ મુશ્કેલ છે. તેથી આપણે તેમના ડંખના શિકાર બનીએ છીએ. આપણે ઘણી જંતુનાશક દવાઓનો ઉપયોગ કરીએ છીએ, પણ તે ખાસ અસરકારક હોતી નથી. એક સહેલો ઉપાય છે. માખીઓ અને મચ્છરો પકડવા અને મારવા માટે આપણે એક છટકું બનાવી શકીએ. તે એક સહેલું છટકું છે. આગળ જોઈએ. ટુ મેક ધીસ ટ્રેપ વી રિક્વાયર ધ ફોલોઈંગ થિંગ્સ. એટલે કે આ છટકું બનાવવા માટે આપણે નીચે મુજબની વસ્તુઓ જોઈશે. એન એમ્પ્ટી પ્લાસ્ટિક બોટલ ઓફ વોટર. એટલે કે પ્લાસ્ટિકની એક ખાલી બોટલ. અ પેર ઓફ સીઝર્સ. એટલે કે કાતરની જોડી અથવા કાતર. સેલો ટેપ ઓર ગમ ટેપ. એટલે કે સેલો ટેપ અથવા ગુંદર પટ્ટી.
ડિશ વોશિંગ લિક્વિડ એન્ડ વોટર એટલે કે વાસણ સાફ કરવાનું પ્રવાહી અને પાણી. ફૂડ આઇટમ્સ very small pieces of apple, 5 grams of sugar and a few drops of lemon juice એટલે કે ખાવાની વસ્તુઓમાં સફરજનના ઝીણા ટુકડા, 5 ગ્રામ ખાંડ અને લીંબુ શરબતના થોડા ટીપાં. હવે આગળ જોઈએ. ફોલો ધ ઇન્સ્ટ્રક્શન એટલે કે સૂચનાઓને અનુસરો. તો સૂચનાઓ જોઈએ. ટેક અ પ્લાસ્ટિક બોટલ, કટ ઇટ ઇન્ટુ 2 પીસીસ એઝ શોન ઇન ધ પિક્ચર એટલે કે પ્લાસ્ટિકની બોટલ લો, ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણે તેને 2 ભાગમાં કાપો. ત્યારબાદ રિમૂવ ધ કેપ ફર્સ્ટ, ટર્ન ધ સ્મોલ પીસ આઉટસાઇડ ડાઉન, પુટ ધ નેક પાર્ટ ઇન્ટુ ધ બોટલ એટલે કે પહેલાં ઢાંકણું કાઢો, બોટલનો નાનો ભાગ ઊંધો કરો, તેનો કાંઠો એટલે કે ગળું બોટલમાં નાખો. ત્યારબાદ એટેચ ધ 2 પાર્ટ વિથ અ સ્ટેપલ ઓર અ પીસ ઓફ ટેપ એટલે કે બંને ભાગને સ્ટેપલરથી અથવા સેલો ટેપથી ટેપના ટુકડાથી જોડી દો. આગળનું સ્ટેપ જોઈએ. પુટ ઓર ડ્રોપ ધ ફૂડ એટ ધ બોટમ ઓફ ધ બોટલ એટલે કે બોટલના તળિયે ખાવાની વસ્તુઓ મૂકો. Our device, the mosquito trap is ready. Hang it inside your house or room એટલે કે આપણું સાધન કે જે મચ્છરનું છટકું તૈયાર છે, તમારા ઘરમાં અથવા ઓરડામાં તેને લટકાવી દો. હવે જોઈએ હાઉ ઇટ વર્ક્સ એટલે કે તે કામ કઈ રીતે કરે છે. Sugar water, dish washing liquid and other food items will attract the flies and mosquitoes. They will enter the trap. They will fall into the liquid. Their wings will be wet. They will not be able to fly back. એટલે કે ખાંડનું પાણી, વાસણ સાફ કરવાનું પ્રવાહી અને બીજી ખાવાની વસ્તુઓ માખીઓ અને મચ્છરોને આકર્ષશે. તે છટકામાં પ્રવેશ કરશે, તે પ્રવાહીમાં પડશે, તેમની પાંખો ભીની થશે, તે પાછા ઉડી શકશે નહીં. નોટ: The distance between the upside down neck and the liquid at the bottom should not be more than 2 centimeters. એટલે કે નોંધ: ઊંધો મૂકેલો ભાગ અને તળિયે મૂકેલા પ્રવાહી વચ્ચેનું અંતર 2 સેમીથી વધુ એટલે કે 2 સેન્ટીમીટરથી વધુ ન હોવું જોઈએ. એક્ટિવિટી 2B. રાઇટ ટ્રુ ઓર ફોલ્સ ઇન ધ બોક્સ. કરેક્ટ ધ ફોલ્સ સ્ટેટમેન્ટ્સ એન્ડ રાઇટ ધેમ એટલે કે વિધાનો ખરા છે કે ખોટા તે તપાસો અને ખોટા વિધાનો હોય તેને ફરીથી તમારે સાચા કરી અને લખવાના છે. તો તેમાં સૌથી પહેલું છે મોસ્કિટોઝ એન્ડ ફ્લાઇઝ આર આવર કોમ્પિટિટર્સ. તો આ વિધાન ખોટું છે એટલે ફોલ્સ માટે F આપણે લખીશું. એના માટેનું સાચું વિધાન છે મોસ્કિટોઝ એન્ડ ફ્લાઇઝ આર પેસ્ટ્સ. બીજું વિધાન છે મોસ્કિટોઝ પ્રિપેર અ સિમ્પલ ટ્રેપ ટુ કિલ મેન. તો આ વિધાન પણ ખોટું છે એટલે કે ફોલ્સ માટે F. માટેનું સાચું વિધાન જોઈએ. મેન પ્રિપેર અ સિમ્પલ ટ્રેપ ટુ કિલ મોસ્કિટોઝ. ત્રીજું વિધાન છે ડોન્ટ રિમૂવ ધ બોટમ ઓફ ધ બોટલ. તો આ વિધાન છે તે સાચું છે એટલે ટ્રુ માટે T. ચોથું વિધાન છે 2 પાર્ટ્સ ઓફ ધ બોટલ આર એટેચ્ડ. તો આ સ્ટેટમેન્ટ એટલે કે વિધાન પણ સાચું એટલે કે ટ્રુ છે. પાંચમું વિધાન છે યુઝ સીઝર્સ ટુ કટ ધ ફૂડ આઇટમ્સ. તો આ વિધાન ખોટું છે એટલે ફોલ્સ માટે F. તેનું સાચું વિધાન આ પ્રમાણે છે યુઝ સીઝર્સ ટુ કટ ધ બોટલ ઓર સેલો ટેપ. એક્ટિવિટી 2C. ફિલ ઇન ધ બ્લેન્ક્સ યુઝિંગ ધ વર્ડ્સ ઇન ધ બ્રેકેટ્સ. એટલે કે નીચે આપેલ ખાલી જગ્યાઓ પૂરો જેના માટેના શબ્દો આપણને નીચે કૌંસમાં આપેલા છે. તો આપણે પેરેગ્રાફ જોઈએ. મહેશ પ્રિપેર્ડ અ મોસ્કિટો ટ્રેપ. હી ઇઝ ડિસ્ક્રાઇબિંગ ધ સ્ટેપ્સ. એટલે કે મહેશે આ મચ્છરો માટેનું છટકું બનાવ્યું છે. તેણે પોતે જે
પગલાઓ લીધા છે અથવા સ્ટેપ્સ પ્રમાણે બનાવ્યું છે તેની વિગતો આપી છે. એમાં આપણને કેટલી ખાલી જગ્યાઓ આપી તે આપણે પૂરીશું. I took a bottle. I cut the bottle with scissors. I removed the cap. Then I put the part upside down on the bottle. I stitched both of the parts with a sticky tape. My trap was ready. Activity 2D. Make a device to catch mosquitoes and flies. Your teacher will help you. એટલે કે તમારે પણ માખીઓ અથવા મચ્છર પકડવાનું યંત્ર બનાવવાનું છે, જેના માટે તમારા શિક્ષક તમારી મદદ કરશે. એક્ટિવિટી 3. રીડ ધ પ્રોસેસ. સ્ટિચિંગ બટન્સ એટલે કે બટન ટાંકવા માટેની પ્રોસેસ એટલે કે વિગત પદ્ધતિ વાંચો. સૌથી પહેલાં જોઈએ થિંગ્સ રિક્વાયર્ડ. નીડલ, થ્રેડ, બટન્સ, પીસ ઓફ ક્લોથ એટલે કે જરૂરી વસ્તુઓ, સોય, દોરો, બટન, કપડાનો ટુકડો. હવે તેના સ્ટેપ્સ જોઈએ. પહેલું સ્ટેપ, ટેક અ નીડલ, ટેક થ્રેડ એટલે કે એક સોય લો અને દોરો લો. બીજું પગથિયું છે પાસ ધ થ્રેડ થ્રુ ધ નીડલ આઈ એટલે કે સોયમાં દોરો પરોવો. ત્રીજું સ્ટેપ છે પુલ ધ થ્રેડ લેન્થ ઇન્ટુ હાફ સો ધેટ ધ ટુ એન્ડ્સ આર ટુગેધર. ટાઈ અ નોટ એટલે કે દોરો ખેંચી બરાબર અડધો કરો જેથી તેના બંને છેડા મળે. ગાંઠ બાંધો. ચોથું સ્ટેપ છે પ્લેસ અ બટન એટ ધ પ્રોપર પ્લેસ ઓન ધ ક્લોથ એટલે કે કપડા પર યોગ્ય જગ્યાએ બટન મૂકો. પાંચમું સ્ટેપ છે પુશ ધ નીડલ અપ થ્રુ ધ ક્લોથ એન્ડ થ્રુ વન હોલ ઓફ ધ બટન એટલે કે કપડા નીચેથી સોય નાખી ઉપર કાઢો અને બટનના એક કાણામાંથી પસાર કરો. છઠ્ઠું સ્ટેપ છે પુલ ધ થ્રેડ અપવર્ડ્સ ફુલ્લી એટલે કે આખો દોરો ઉપર ખેંચો. સાતમું સ્ટેપ છે પુશ ધ નીડલ ડાઉન થ્રુ ધ સેકન્ડ હોલ એન્ડ થ્રુ ધ ક્લોથ એટલે કે બટનના બીજા કાણામાં સોય નાખો અને કપડામાંથી પસાર કરી નીચે લાવો. આઠમું સ્ટેપ છે પુલ ધ થ્રેડ ડાઉન ફુલ્લી એટલે કે આખો દોરો નીચે ખેંચો. નવમું સ્ટેપ છે રિપીટ સ્ટેપ્સ 5 to 8 3 or 4 times એટલે કે પગલાં 5 થી 8 3-4 વાર કરો. 10મું સ્ટેપ છે ફાઇનલી પુશ ધ નીડલ ડાઉન થ્રુ અ હોલ એન્ડ થ્રુ ધ ક્લોથ. ટાઈ અ નોટ એન્ડ કટ ધ થ્રેડ એટલે કે અંતે બટનના કાણામાંથી સોય નાખી કપડામાંથી પસાર કરી નીચે લાવો. ગાંઠ બાંધી દોરો કાપો. એક્ટિવિટી 4. રીડ ધ ડાયલોગ એટલે કે નીચે આપેલા સંવાદ વાંચો. તો આપણે જોઈએ મહેશ વોન્ટ્સ ટુ ઓપન એન એકાઉન્ટ ઇન અ બેંક. હી ગોઝ ટુ ધ બેંક. હી મીટ્સ ધ મેનેજર એટલે કે મહેશને એક બેંકમાં ખાતું ખોલાવવું છે. તે બેંકમાં જાય છે. તે મેનેજર એટલે કે સંચાલકને મળે છે. મહેશ સેઝ મે આઈ કમ ઇન સર. મહેશે કહ્યું હું અંદર આવી શકું સાહેબ. મેનેજર સેઝ યસ યુ મે. વોટ કેન આઈ ડુ ફોર યુ. મેનેજરે કહ્યું હા તમે આવી શકો છો. હું તમારા માટે શું કરી શકું. મહેશ સેઝ આઈ વોન્ટ એન એસડી એકાઉન્ટ ટુ બી ઓપન્ડ ઇન ધ બેંક એટલે કે મહેશે કહ્યું મારે એક એસડી ખાતું ખોલાવવું છે. મેનેજર સેઝ ઓકે ટેક ધીસ ફોર્મ ફિલ ઇન ધ ડિટેલ્સ. મેનેજરે કહ્યું સારું આ ફોર્મ લો બધી માહિતી ભરો. મહેશ સેઝ સર આઈ હેવ ફિલ્ડ અપ ધ ફોર્મ એટલે મહેશે કહ્યું સાહેબ મેં ફોર્મ ભર્યું છે. મેનેજર સેઝ નાઉ પેસ્ટ યોર ફોટોગ્રાફ એન્ડ સાઇન ઇટ એટલે મેનેજરે કહ્યું હવે તમારો ફોટોગ્રાફ ચોંટાડીને સહી કરો. મહેશ સેઝ હિયર ઇટ ઇઝ. મહેશે કહ્યું આ રહ્યું. મેનેજર સેઝ હાઉ મચ મની ડુ યુ વોન્ટ મી ટુ ડિપોઝિટ એટલે કે મેનેજરે કહ્યું
કેટલા પૈસા જમા કરાવવા માગો છો? મહેશ સેઝ 500 રૂપીસ. એટલે કે મહેશે કહ્યું ₹500. મેનેજર સેઝ ઓકે, નાવ ગીવ યોર ફોર્મ એન્ડ મની ટુ ધ કેશિયર. હી વિલ ગીવ યુ અ પાસબુક. એટલે કે મેનેજરે કહ્યું, સારું, હવે તમારું ફોર્મ અને પૈસા કેશિયરને આપો, તે તમને એક પાસબુક આપશે. મહેશ સેઝ થેન્ક યુ સર. મહેશે કહ્યું, આભાર સાહેબ.